સુરતના અડાજણ વિસ્તારમાં સ્કૂલ વાન ચાલકે રોજગારી માટે સ્કૂલ વાનમાં જ શાકભાજી વેચવાનું શરૂ કરી દીધું છે. લોકડાઉનને કારણે ઘર ખર્ચ કાઢવો મુશ્કેલ બનતા સ્કૂલ વાનમાં શાકભાજી સજાવી ઘર ખર્ચ જેટલી આવક ઊભી કરી રહ્યા છે. સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા આશીષ ઓમલે સ્કૂલ વેન ચાલક છે અને સ્કૂલ વર્દી મારી પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ કોરોના વાયરસને લઈને ભારત લોકડાઉન છે ત્યારે તેઓનું ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બન્યું હતું, જેથી તેઓ હવે સ્કૂલ વેનમાં જ શાકભાજી વેચવાનું શરૂ કરી દીધું હતું. તેઓ વહેલી સવારે શાકભાજી લાવે છે અને વાનમાં શાકભાજી સજાવી વિતરણ કરે છે. તેઓના ઘરમાં કુલ 6 સભ્યો છે. હાલ તેઓ આવી રીતે શાકભાજી વિતરણ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આપનું નામ? આશીષ. આશીષ અશોકભાઈ ઉમલે. ક્યાં રહેવાનું? અહીંયા માઉન્ટ એવન્યુમાં. અચ્છા, હમણાં તમે કેટલા સમયથી આ કામ કરી રહ્યા છો, બિઝનેસ કરી રહ્યા છો? 2 મહિના થઈ ગયા. કેમ? તારે આવક જોઈએ ને કંઈક ને કંઈક. અચ્છા, પહેલાં શું કામ કરતા હતા? સ્કૂલની વર્દી છે, હમણાં રજાઓ ચાલે છે સ્કૂલમાં. કઈ સ્કૂલમાં? જે ચંબાણી. હા, રજાઓ ચાલે છે તો હવે આ વિચાર કઈ રીતે આવ્યો ને શું કરે? ઘરમાં કંઈક તો આવક જોઈએ કે નહીં, બેઠા બેઠા બી શું કરવું આપણે? એટલે શાકભાજીની છૂટ છે હમણાં, એની આવક ચાલુ કરી. કેટલા વાગે ઉઠી જાવ છો? કઈ રીતનું આખું શાકભાજી ક્યાંથી લઈ આવો? હમણાં જસ્ટ 1-2 દિવસ જેવું થયું છે, નાઇટનું થયું છે. નાઇટમાં જવાનું શાકભાજી લેવા, પહેલાં દિવસમાં જવાનું હતું એટલે સવારે 4 વાગે ઉઠીને જવું પડતું, હવે રાતે જવું પડે 10 વાગે. કેમ 10 વાગે જવાનું 2 દિવસથી? આવું કેવું, માર્કેટનું ટાઈમિંગ ચેન્જ થઈ ગયો છે. શાકભાજી લેવા સારું તમારે રાત્રે 8 થી 4 વાગ્યા સુધીનો ટાઈમ છે. હવે પહેલે સવારનો હતો એટલે સવારે વહેલા જવું પડતું હતું, હવે રાતે જવું પડે છે. અચ્છા, ગાડી આ જે સ્કૂલ વર્ધી છે જે ખરી, એમાં હપ્તો ચાલે છે કે કઈ રીતનું આયોજન થયું તો આ કરવું પડ્યું? હા, હપ્તો ચાલે છે ને, ગાડીનો હપ્તો છે ને હજી, એટલે તો કંઈક તો આવક જોઈએ કે નહીં, અને ઘરમાં બી ખર્ચો સારું જોઈએ ને. શાકભાજી કેવું, આપણા ઘરને બી આવી જાય અને આપણે કંઈક આવક બી આવી જાય, જે 300-400 રૂપિયા મળે એ ઠીક છે. પરિવારમાં કેટલા સભ્યો છે? 6 જણ છે અમે.